ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. લાસ્ટ વિડીયોની અંદર આપણે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ જોયા હતા. ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ એટલે શું બાળકો? પ્રશ્નાર્થ વાક્ય, બરાબર. અને પ્રશ્નાર્થ વાક્ય બનાવતી વખતે સૌપ્રથમ શું મૂકવામાં આવે છે? ડીડ. આપણે જોયું છે કે ડીડ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ, અને થોડાક આપણે એના એક્ઝામ્પલ્સ પણ જોયા છે. ટર્ન ધ ફોલોવિંગ સેન્ટેન્સીસ ઇન્ટુ ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ આપણે 5 કર્યા હતા, અને બીજા તમને આપ્યા હતા કરવા માટે કે તમે ઘરે જાતે પ્રયત્ન કરજો. તો બાળકો હું એના આન્સર લખેલા છે તો તમે ટેલી કરી લો કે ધ ચિલ્ડ્રન ટીઝડ અ બેકર, બરાબર. તો એનો ક્વેશ્ચન ઇન્ટરોગેટિવમાં બનાવવાનું છે, એટલે પ્રશ્નાર્થમાં બનાવવાનું છે. એટલે પહેલાં આપણે શું મૂકવાનું? ડીડ. પછી શું મૂકવાનું? કરતા, બરાબર. કરતા એટલે સબ્જેક્ટ. એટલે ડીડ ધ ચિલ્ડ્રન, ટીઝનું છે ને તે ટીઝડ, તેનું ક્રિયાપદનું મૂળ રૂપ શું થાય? ટીઝ, બરાબર. અહીંયા કેમ ટીઝ લખ્યું? કારણ કે ડીડ આવ્યું. જ્યારે સેન્ટેન્સની અંદર ડીડ અથવા ડીડ નોટ આવે ત્યારે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ મુકાય, અને અ બેગર ક્વેશ્ચન માર્ક. બાળકો ફરજિયાત ક્વેશ્ચન માર્ક લખવાનો રહેશે. ડીડ ધ ચિલ્ડ્રન ટીઝ અ બેગર, બરાબર. ફરીથી ધ ચિલ્ડ્રન ટીઝડ અ બેગર, તો શું આવશે? ડીડ ધ ચિલ્ડ્રન ટીઝ અ બેગર ક્વેશ્ચન માર્ક. હવે બીજું સેન્ટેન્સ, વિનોદભાઈ ગ્રુ ગુડ ક્રોપ્સ, બરાબર. તો પહેલાં આપણે ઇન્ટરોગેટિવ લખવાનું છે, એટલે નિયમ પ્રમાણે પહેલાં આપણે ડીડ મૂક્યું, ત્યાર પછી સબ્જેક્ટ એટલે કે કરતા. વિનોદભાઈ ગ્રોનું શું થઈ જશે? ગ્રો. ગુડ ક્રોપ્સ એટલે ડીડ વિનોદભાઈ ગ્રો ગુડ ક્રોપ્સ ક્વેશ્ચન માર્ક. ટીમ ઇન્ડિયા વન ધ મેચ, ડીડ ટીમ ઇન્ડિયા વિન ધ મેચ ક્વેશ્ચન માર્ક. હી શોડ અનિલ હિઝ ન્યૂ વોચ, ડીડ હી શો અનિલ હિઝ ન્યૂ વોચ, બરાબર ને. બાળકો જો અહીંયા આપણે ડીડ મૂક્યું, અહીંયા કરતા કોણ છે? તો કે હી છે, બરાબર. તો હી એટલે અહીંયા આપણે હી લખ્યું, અને શોનું શું થયું? તો કે ક્રિયાપદનું મૂળ રૂપ, એટલે ડીડ હી શો અનિલ હિઝ ન્યૂ વોચ. આ રીતે. તેવી રીતે બીજું સેન્ટેન્સ બી છે કે સોનલ ફોન સુનિલ લાસ્ટ નાઇટ, સોનલ ફોન સુનિલ લાસ્ટ નાઇટ. તો ડીડ લખ્યું, સોનલ લખ્યું, ફોન સુનિલ લાસ્ટ નાઇટ. અહીંયા બાળકો અહીંયા છે ને સુનિલે કરતા નથી. કરતા કોણ કરે? ફોન કોને કર્યો? તો કે સોનલે કર્યો. અહીંયા બી બતાવવાનું કોણ છે? તો કે હી બતાવવાનું છે, હી. એટલે હી અહીંયા સબ્જેક્ટ આવે, અને અહીંયા ફોન કોણ કરવાનું છે? સોનલ કરવાનું છે, એટલે આ સબ્જેક્ટ આવે. એટલે બે નામ આપેલા હોય તેમાં બાળકો ગભરાઈ નહીં જવાનું. આપણે મેં તમને પહેલાં જ કહેલું હતું કે હંમેશા કોણ વડે પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે ને તેને આપણે સબ્જેક્ટ અથવા કરતા કહીએ. ફોન કોને કર્યો હતો? તો કે સોનલે, એટલે સોનલ શું થયું? સબ્જેક્ટ. ડીડ સોનલ ફોન સુનિલ લાસ્ટ નાઇટ ક્વેશ્ચન માર્ક, બરાબર બાળકો. ચાલો હવે આપણે જોવાના છે નેગેટિવ સેન્ટેન્સ. આપણો બીજો ટોપિક શું છે? નેગેટિવ સેન્ટેન્સીસ. પહેલાં આપણે શું જોયું? ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ. હવે આપણો ટોપિક શું છે? સિમ્પલ પાસ્ટ ટેન્સની અંદર તો કે નેગેટિવ સેન્ટેન્સીસ. નેગેટિવ સેન્ટેન્સીસ એટલે નકાર વાક્યો, બરાબર. સિમ્પલ પાસ્ટ ટેન્સમાં નકાર વાક્ય બનાવતી વખતે ડીડ નોટ મૂકવામાં આવે છે. ફરીથી બાળકો, સિમ્પલ પાસ્ટ ટેન્સમાં નકાર વાક્યો બનાવતી વખતે ડીડ નોટ મૂકવામાં આવે છે. વાક્યમાં પહેલાં કરતા આવે. જો ઇન્ટરોગેટિવ સેન્ટેન્સમાં પહેલાં આપણે શું મૂક્યું બાળકો? ડીડ મૂક્યું, બરાબર ને. તો જ આપણે પ્રશ્નાર્થ થાય. પણ જ્યારે આપણે નકાર વાક્ય બનાવીને, એટલે કે નેગેટિવ સેન્ટેન્સીસ બનાવીને સિમ્પલ પાસ્ટ ટેન્સમાં, તો વાક્યમાં પહેલાં શું મૂકવાનું? કરતા મૂકવાનું, સબ્જેક્ટ મૂકવાનો, બરાબર. અને ત્યારબાદ ડીડ નોટ મૂકવામાં આવે છે. શું મૂકવામાં આવે છે બાળકો? ડીડ નોટ મૂકવામાં આવે છે. જો ફરીથી કહું છું બાળકો, આજે આપણે શું શીખવાના છે? નેગેટિવ સેન્ટેન્સીસ, બરાબર. લાસ્ટ વિડીયોમાં આપણે શું શીખ્યા હતા બાળકો? ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ એટલે પ્રશ્નાર્થ વાક્ય. હવે આપણે શું શીખવાના છે બાળકો? નેગેટિવ સેન્ટેન્સીસ એટલે કે નકાર વાક્ય. સિમ્પલ પાસ્ટ ટેન્સમાં નકાર વાક્ય બનાવતી વખતે ડીડ નોટ મૂકવામાં આવે છે. પણ હવે ડીડ નોટ ક્યારે મૂકવામાં આવે છે તે નીચે લખેલું છે કે વાક્યમાં પહેલાં કરતા એટલે કે સબ્જેક્ટ મૂકવામાં આવે છે, અને ત્યારબાદ ડીડ નોટ મૂકવામાં આવે છે, બરાબર. ચાલો હવે આપણે સેન્ટેન્સ પેટર્ન જોઈને, સેન્ટેન્સ પેટર્નથી જ આપણને તરત ખ્યાલ આવી જશે કે નેગેટિવ સેન્ટેન્સ કેવી રીતે બનાવવાના છે. તો કરતા એટલે કે સબ્જેક્ટ પહેલાં પ્લસ ડીડ નોટ, બરાબર. અને ત્યાર પછી આવે ક્રિયાપદનું મૂળ રૂપ. બાળકો હું તમને ઘણી વાર કહું છું કે સિમ્પલ પાસ્ટ ટેન્સની અંદર જો વાક્યની અંદર ડીડ અને ડીડ નોટ હોય તો હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ મૂકવું, બરાબર. તો અહીંયા પણ કરતા છે, ડીડ નોટ આવ્યું એટલે અહીંયા આપણું ક્રિયાપદનું મૂળ રૂપ આવ્યું. હવે ડીડ નોટનું ટૂંકું રૂપ ડીડન્ટ પણ થાય છે, તો તમે ડીડન્ટ પણ યુઝ કરી શકો, બરાબર. અને ડીડન્ટ નહીં લખવું હોય ને તમારે ડીડ નોટ લખવું હોય તે પણ ચાલે. ચાલો હવે આ જ વસ્તુને આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ. સુધા પ્લેડ ધ હાર્મોનિયમ,
બરાબર સોનલ એટલે સુધાની જગ્યાએ આપણે શું લખવાનું છે સોનલ એટલે કરતા કોણ થયો સોનલ સોનલ ડીડ નોટ પ્લે ધ હાર્મોનિયમ બરાબર ને સોનલ ડીડ નોટ પ્લે ધ હાર્મોનિયમ એટલે કે સુધાએ હાર્મોનિયમ વગાડ્યું હતું સોનલે હાર્મોનિયમ વગાડ્યું હતું નહીં બરાબર ને બાળકો સમજ પડીને શું કહેવા માંગુ છું સુધાની જગ્યાએ આપણે કાઉન્સમાં શું આપેલું છે સોનલ આપેલું છે એટલે એ શું કહેવા માંગે છે કે સુધાની જગ્યાએ તમે સોનલ શબ્દનો ઉપયોગ કરીને નકાર વાક્ય બનાવો તો આપણે સોનલ મૂક્યું ડીડ નોટ પ્લે અહીંયા ડીડ નોટ આવ્યું એટલે પ્લેડનું શું થઈ ગયું તો કે પ્લે બરાબર ધ હાર્મોનિયમ અહીંયા ફૂલ સ્ટોપ આવશે બરાબર ને જો ફરીથી સુધા પ્લેડ ધ હાર્મોનિયમ તો સોનલ ડીડ નોટ પ્લે ધ હાર્મોનિયમ એટલે કે સુધાએ હાર્મોનિયમ વગાડ્યું હતું સોનલે હાર્મોનિયમ વગાડ્યું હતું નહીં બરાબર તમે આમ પણ લખી શકો કે સોનલ ડીડન્ટ પ્લે ધ હાર્મોનિયમ બરાબર ડીડ નોટનું ટૂંકું રૂપ પણ તમે અહીંયા લખી શકો હવે બીજું સેન્ટન્સ છે વી પ્લેડ ખોખો કબડ્ડી હવે ખોખોની જગ્યાએ આપણે કબડ્ડીમાં કરવાનું છે તો કે વી ડીડ નોટ પ્લે કબડ્ડી અમે ખોખો રમ્યા હતા અમે કબડ્ડી રમ્યા હતા નહીં એટલે કે વી પ્લેડ ખોખો કાઉન્સમાં કબડ્ડી તો વી ડીડ નોટ પ્લે કબડ્ડી સચિન પ્લેડ વેલ કાઉન્સમાં અજય જાડેજા સચિન પ્લેડ વેલ કાઉન્સમાં શું છે અજય જાડેજા એટલે સચિનની જગ્યાએ આપણે કર્તામાં કોને લખવાનું છે અજય જાડેજાને મૂકીને આપણે નકાર વાક્ય બનાવવાનું છે એટલે અજય જાડેજા ડીડ નોટ પ્લે વેલ સચિન સારું રમ્યો હતો પણ અજય જાડેજા સારું રમ્યો હતો નહીં એમ માયા બોટ બ્રિંજલ કાઉન્સમાં કેરટ માયા બોટ બ્રિંજલ એટલે કે માયાએ બ્રિંજલ એટલે શું તો કે રીંગણ ખરીદ્યા હતા માયા ડીડ નોટ બાય બોટનું શું થઈ જશે બાળકો બાય બોટનું શું થઈ જશે બાય બોટનું બાય એ શું છે બાય ક્રિયાપદનું મૂળ રૂપ છે કોનું તો કે બોટનું બરાબર આ પાસ્ટ ટેન્સનું રૂપ છે આ આપણું ક્રિયાપદનું મૂળ રૂપ કહેવાય એટલે ડીડ નોટ આવ્યું એટલે આપણે ક્રિયાપદનું મૂળ રૂપ લખવાનું એટલે બોટનું શું થઈ જશે બાળકો બાય માયા ડીડ નોટ બાય કેરટ એટલે શું કહેવા માંગે છે કે માયાએ રીંગણ ખરીદ્યા હતા પણ માયાએ કેરટ એટલે ગાજર ખરીદ્યા હતા નહીં આમ હવે પાંચમું સેન્ટન્સ છે અવિનાશ કેમ લેટ કાઉન્સમાં અર્લી અવિનાશ ડીડ નોટ કમ અર્લી અવિનાશ મોરો આવ્યો હતો એનો મતલબ થાય કે અવિનાશ વહેલો આવ્યો હતો નહીં સમજ પડે છે ને બાળકો એકદમ સિમ્પલ છે એકદમ સરળ છે તમે ધ્યાન આપશો ને એટલે તમને તરત ખ્યાલ આવી જશે કે નેગેટિવ સેન્ટન્સમાં કેવી રીતે કરવાનું છે બાળકો આપણે ફરીથી રિવિઝન જોઈ લઈએ કે નેગેટિવ સેન્ટન્સીસ એટલે નકાર વાક્ય બરાબર સિમ્પલ પાસ્ટ ટેન્સમાં નકાર વાક્ય બનાવતી વખતે ડીડ નોટ મૂકવામાં આવે છે પણ ક્યારે ડીડ નોટ મૂકવામાં આવે છે તે નીચે લખેલું છે કે વાક્યમાં પહેલાં કરતા આવે છે અને ત્યારબાદ ડીડ નોટ મૂકવામાં આવે છે બરાબર એની સેન્ટન્સ પેટર્ન જોઈ લેવાનું જો તમને નહીં સમજ પડે ને બાળકો તો સેન્ટન્સ પેટર્ન જોઈ લેવાની સેન્ટન્સ પેટર્ન જોઈ એટલે તમને ખ્યાલ આવી જાય પહેલાં લખવાનું કરતા એટલે કે સબ્જેક્ટ પ્લસ ડીડ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ ડીડ નોટનું ટૂંકું રૂપ ડીડન્ટ થાય છે બરાબર ચાલો સુધા પ્લેડ ધ હાર્મોનિયમ કાઉન્સમાં સોનલ તો સોનલ મૂકવાનું સોનલ ડીડ નોટ પ્લે ધ હાર્મોનિયમ વી પ્લેડ ખોખો કાઉન્સમાં છે કબડ્ડી તો વી ડીડ નોટ પ્લે કબડ્ડી સચિન પ્લેડ વેલ કાઉન્સમાં અજય જાડેજા ડીડ નોટ પ્લે વેલ માયા બોટ બ્રિંજલ કાઉન્સમાં કેરટ તો માયા ડીડ નોટ બાય કેરટ અવિનાશ કેમ લેટ કાઉન્સમાં અર્લી તો અવિનાશ ડીડ નોટ કમ અર્લી કેમનું શું થઈ જશે કમ ચાલો હવે આપણે શું જોવાના છે તો કે એક્સરસાઇઝ ટર્ન ધ ફોલોવિંગ સેન્ટન્સીસ ઇનટુ નેગેટિવ સેન્ટન્સીસ બરાબર ને ટર્ન ધ ફોલોવિંગ સેન્ટન્સીસ ઇનટુ નેગેટિવ સેન્ટન્સીસ તો અખિલ લાઇક ધ ફિલ્મ બરાબર કાઉન્સમાં છે નિખિલ બરાબર તો એનું આપણે શું કરવાનું છે એક્સરસાઇઝ શેની છે નેગેટિવ સેન્ટન્સીસની છે અખિલની અંદર અંડરલાઇન કરેલી છે અને એની જગ્યાએ આપણે શું લખવાનું છે બાળકો નિખિલ લખવાનું છે તો ચાલો હવે આપણે એક્સરસાઇઝ કરીએ શું લખેલું છે તો કે નિખિલ અહીંયા આપણે શું લખવાનું નિખિલ બરાબર નિખિલ પહેલાં નિખિલ સબ્જેક્ટ લખો પછી આપણે તરત શું કીધું કે ડીડ નોટ લખવાનું કરતા પ્લસ ડીડ નોટ એટલે આપણે ડીડ નોટ લખ્યું ત્યાર પછી શું લખવાનું તો કે ક્રિયાપદનું મૂળ રૂપ લાઇક્ડ એ શું છે તો કે લાઇક્ડનું ક્રિયાપદનું મૂળ રૂપ શું થશે બાળકો લાઇક બરાબર ધ ફિલ્મ અને પછી મૂકવાનું ક્વેશ્ચન માર્ક સમજ પડીને બાળકો આપણે જે અંડરલાઇન કરેલી છે ને તે અખિલ છે અને કાઉન્સમાં છે તે નિખિલ છે તો આપણે નિખિલનો ઉપયોગ કરીને છે ને તે સેન્ટન્સ બનાવવાનું છે જો અખિલ લાઇક્ડ ફિલ્મ એટલે કે અખિલને ફિલ્મ ગમી હતી નિખિલને ફિલ્મ ગમી ન હતી બરાબર
ચાલો હવે બીજું, હિરલ પુટ ઓન અ વ્હાઇટ સાડી, બરાબર, એટલે કે વ્હાઇટ સાડી, હિરલે વ્હાઇટ સાડી પહેરી હતી. તો યલો, તો અહીંયા આપણે લખ્યું પુટ ઓન એટલે પહેરવું, બરાબર બાળકો. હિરલ પહેલાં, પછી શું લખવાનું, ડીડ નોટ. હિરલ ડીડ નોટ, જો પુટનું તો પુટ જ રહે, તમને ખબર જ છે, એટલે કે પુટ ઓન. હિરલ ડીડ નોટ પુટ ઓન અ યલો સાડી, બરાબર. અમુક ક્રિયાપદ એવા હોય ને કે જે સેમ જ રહે, દાખલા તરીકે કટ, તો કટનું કટ જ રહે, પુટનું પુટ જ રહે, તેવી રીતે આ પુટ ઓન એટલે આપણે પુટ ઓન બેઠું સેમ જ રહેશે, એની અંદર કોઈ ચેન્જ થાય નહીં. એટલે કે હિરલ ડીડ નોટ પુટ ઓન અ યલો સાડી, આપણે વ્હાઇટ સાડીની જગ્યાએ યલો સાડી લખી દેવાનું. જો ફરીથી હું તમને સમજાવું છું બાળકો કે હિરલ પુટ ઓન અ વ્હાઇટ સાડી એટલે કે હિરલે વ્હાઇટ સાડી પહેરી હતી, પણ યલો તો કે હિરલે યલો સાડી પહેરી ન હતી. ચાલો, વિનય ક્લોઝ ધ ડોર, કાઉન્સમાં છે વિન્ડો, એટલે આપણે ડોરની જગ્યાએ શું મૂકવાનું, વિન્ડો. તો પહેલાં આપણે સબ્જેક્ટ મૂક્યો, સબ્જેક્ટમાં શું છે તો કે વિનય, બરાબર. ત્યાર પછી આપણે શું લખવાનું, તરત જ ડીડ નોટ, એટલે આપણે ડીડ નોટ મૂક્યું, વિનય ડીડ નોટ, બરાબર. ક્લોઝ, ક્રિયાપદનું મૂળ રૂપ, બંધ કરવું, ને ધ વિન્ડો લખી દેવાનું. શું લખી દેવાનું બાળકો, વિન્ડો. એટલે વિનય ક્લોઝ ધ ડોર એટલે કે વિનયે દરવાજો બંધ કર્યો હતો, વિનયે બારી બંધ કરી ન હતી, બરાબર ને. વિનય ક્લોઝ ધ ડોર, કાઉન્સમાં છે વિન્ડો, એટલે કે વિનય ડીડ નોટ ક્લોઝ ધ વિન્ડો. વિનય ક્લોઝ ધ ડોર, વિનય ડીડ નોટ ક્લોઝ ધ વિન્ડો. સમજ પડી ને બાળકો, સૌ ઇઝી છે. માય ફ્રેન્ડ કેમ ઓન લાસ્ટ મંડે, બરાબર, એટલે કે મારો મિત્ર લાસ્ટ મંડે આવ્યો હતો. તો પહેલાં આપણે શું લખવાનું બાળકો, હવે તમે બોલો. હા, આપણે શું લખવાનું બાળકો, સબ્જેક્ટ લખવાનું, પછી આપણે તરત શું લખી દેવાનું, ડીડ નોટ લખી દેવાનું, બરાબર. ત્યાર પછી શું લખવાનું, ક્રિયાપદનું મૂળ રૂપ. અહીંયા ક્રિયાપદ કયું છે, કેમ, તો એનું શું થઈ જશે, કમ, બરાબર. ઓન લાસ્ટ મંડેની જગ્યાએ આપણે શું લખવાનું બાળકો, સન્ડે, બરાબર. એટલે કે માય ફ્રેન્ડ કેમ ઓન લાસ્ટ મંડે, માય ફ્રેન્ડ ડીડ નોટ કમ ઓન લાસ્ટ સન્ડે, બરાબર. એટલે કે મારો મિત્ર લાસ્ટ મંડે આવ્યો હતો, મારો મિત્ર લાસ્ટ સન્ડે આવ્યો ન હતો, એમ. ચાલો આગળ, સોનલ રીડ માય લેટર, સોનલ રીડ માય લેટર. હવે સોનલની જગ્યાએ આપણે શું લખવાનું છે, પાયલ, બરાબર ને. એટલે આપણે પાયલ સબ્જેક્ટ તરીકે લીધો, ત્યાર પછી આપણે તરત શું મૂકી દેવાનું બાળકો, ડીડ નોટ, બરાબર. એટલે કે પાયલ ડીડ નોટ. રીડ તો રીડ આપણે રીડ જ રહી, બરાબર ને. અહીંયા આપણે એમ બોલવાનું કે સોનલ રેડ માય લેટર, કારણ કે પાસ્ટ ટેન્સમાં છે, પણ અહીંયા આપણે એવું પ્રોનન્સિએશન બોલવાનું કે પાયલ ડીડ નોટ રીડ માય લેટર, બરાબર, ફૂલ સ્ટોપ, બરાબર. સોનલ રેડ માય લેટર એટલે કે સોનલે મારો લેટર વાંચ્યો હતો, પાયલ ડીડ નોટ રેડ માય લેટર, પણ પાયલે મારો લેટર વાંચ્યો ન હતો. ચાલો, હવે ધે સો ડિયર ઇન ધ જંગલ, કાઉન્સમાં છે લાયન્સ, બરાબર ને. તો એક આ છેલ્લું તમને કરો ને, બાકીને તમારે હોમવર્કમાં કરવાનું છે. તો પહેલાં આપણે કરતા લખ્યો, કરતા કોણ છે તો કે ધે, એટલે આપણે ધે લખ્યું, બરાબર. હવે પછી તરત આપણે શું લખવાનું, ડીડ નોટ, તો ડીડ નોટ લખ્યું. પછી આપણે શું લખવાનું, સો, ક્રિયાપદ છે, તેનું ક્રિયાપદનું મૂળ રૂપ શું થશે, સી. તો ધે ડીડ નોટ સી લાયન્સ ઇન ધ જંગલ. સમજ પડી ને બાળકો, આ રીતે કરવાનું છે, બરાબર. ધે ડીડ નોટ સી લાયન્સ ઇન ધ જંગલ, તેઓએ જંગલમાં ડિયર જોયા હતા, તેઓએ જંગલમાં લાયન્સ જોયા ન હતા. તો બાળકો ત્યાર પછીના જે સેન્ટન્સ છે ને તે તમારે હોમવર્ક બુકમાં લખવાના રહેશે. દાખલા ફરીથી એક વખત આપણે કરી દઈએ, ટર્ન ધ ફોલોવિંગ સેન્ટન્સ ઇન્ટુ નેગેટિવ સેન્ટન્સ. અનિલ લાઇક ધ ફિલ્મ, કાઉન્સમાં નિખિલ, તો અખિલ લાઇક ધ ફિલ્મ, કાઉન્સમાં નિખિલ, તો અખિલની જગ્યાએ આપણે શું લખવાનું છે બાળકો, નિખિલ. નિખિલ ડીડ નોટ લાઇક ધ ફિલ્મ. હિરલ પુટ ઓન અ વ્હાઇટ સાડી, કાઉન્સમાં છે યલો, એટલે હિરલ ડીડ નોટ પુટ ઓન અ યલો સાડી. વિનય ક્લોઝ ધ ડોર, વિન્ડો, વિનય ડીડ નોટ ક્લોઝ ધ વિન્ડો. માય ફ્રેન્ડ કેમ ઓન લાસ્ટ મંડે, કાઉન્સમાં સન્ડે, તો માય ફ્રેન્ડ ડીડ નોટ કમ, કેમનું શું થઈ જશે, કમ, ઓન લાસ્ટ સન્ડે. સોનલ રેડ માય લેટર, પાયલ ડીડ નોટ રેડ માય લેટર. ધે સો ડિયર ઇન ધ જંગલ, ધે ડીડ નોટ સી લાયન્સ ઇન ધ જંગલ. ચાલો બાળકો, 7મું, ત્યાર પછી 8, 9 અને 10 એ તમારે હોમવર્કમાં કરવાના રહેશે. અને નેગેટિવ સેન્ટન્સ બી તમારે લખવાનું રહેશે. આ બધું તમારે સેન્ટન્સ પેટર્ન, એના એક્ઝામ્પલ અને એની એક્સરસાઇઝ તમારે નોટબુકમાં લખવાની રહેશે. થેન્ક યુ.